તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું પાસ્તા તો તમે બહુ જ ખાધા હશે, પણ આ રીતે ઇન્ડિયન દેશી સ્ટાઇલ પાસ્તા ક્યારેય નહીં બનાવ્યા હોય અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે ને એકવાર ઘરે બનાવશો તો બહાર હોટલ કે રેસ્ટોરન્ટના પાસ્તા પણ ભૂલી જશો। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। એના માટે એક પેન લેશું અને એમાં 4 થી 5 કપ જેટલું પાણી ગરમ કરીશું। પાણી ગરમ થવા લાગે એટલે એમાં 2 કપ મેં અહીંયા મેક્રોની પાસ્તા લીધા છે। તમે ગમે તે શેપના પાસ્તા લઈ શકો છો। પાસ્તાને આ રીતે મિક્સ કરીશું અને સાથે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને પાસ્તાને 5 થી 6 મિનિટ માટે બાફી લઈશું। હાઈ ફ્લેમ પર 3 મિનિટ જેવા બાફીશું। તો આ રીતે લગભગ હવે 3 મિનિટ જેવું થઈ ગયું છે। 3 મિનિટ જેવું થાય એટલે જો તમારી પાસે મકાઈના દાણા હોય તો ઉમેરવાના, સાથે જ બફાઈ જશે એટલે અલગથી તમારે બાફવા નહીં પડે। તો અહીંયા મારી પાસે મકાઈ છે એટલે મેં અડધો કપ જેટલા મકાઈના દાણા ઉમેરી દીધા। 2 મિનિટ જેવું બાફી લઈશું એટલે મકાઈના દાણા પણ બફાઈ જશે। તો લગભગ પાસ્તાને હવે બફાતા 5 મિનિટ જેવું થયું છે। મેં અહીંયા ચારણી તૈયાર કરી લીધી છે અને પાસ્તા ચેક કરી લેવાના। તો આ રીતે પાસ્તા આપણે આ રીતે તમે નાઇફથી કટ કરો તો ઇઝીલી કટ થઈ જવા જોઈએ, કાચા ન રહેવા જોઈએ અને વધારે પણ બફાવા ન જોઈએ। તો 5 મિનિટ થઈ એટલે આપણે પાસ્તાને ચારણીમાં કાઢી અને એક ઠંડા પાણીથી ધોઈ લઈશું અને થોડું મેં તેલ ઉપર પાસ્તા પર 1 ટીસ્પૂન જેટલું છાંટી અને કોટ કરી લીધા છે। હવે આપણે એક નોનસ્ટિક પેન લેશું, એમાં 1 મોટી ચમચી તેલ અને 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને સાથે 2 ડુંગળી મીડિયમ કાપેલી ઉમેરી દઈશું। 1 ટીસ્પૂન ઝીણું કાપેલું લસણ, 1 ટીસ્પૂન ઝીણું કાપેલું આદું કે બેની પેસ્ટ પણ લઈ શકો છો। મિક્સ કરી લગભગ આપણે 3 થી 4 મિનિટ જેવું ડુંગળીને સાતળી લઈશું। તો ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી એને સાતળવાની છે। તો હલકો પિંક જેવો કલર તમે જોઈ શકો છો ડુંગળીનો હવે થઈ ગયો છે। ડુંગળી આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં 3 લાલ હોય એવા મીડિયમ ટમેટાં આ રીતે આપણે ઝીણા કટ કરી ઉમેરી દઈશું। અહીંયા તમે ટમેટાની પ્યુરી પણ ઉમેરી શકો છો। તો ટમેટાની ડાયરેક્ટ પેસ્ટ કરી અને ઉમેરી દેવાની। સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું અને હવે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે। તો ઢાંકી લગભગ આપણે 3 થી 4 મિનિટ જેવું ટમેટાને સાતળીશું। તો આ રીતે થોડી જ વારમાં ટમેટાં સોફ્ટ થઈ જશે। આ રીતે જો તમને લાગે કે ટમેટાં સોફ્ટ નથી થયા તો હજી 2 મિનિટ જેવું એને થવા દેવાનું। તો પાસ્તામાં ખાસ કરીને ધ્યાન રાખવાનું ટમેટાં એકદમ સોફ્ટ થઈ જવા જોઈએ। હવે તમે અહીંયા ગમે તે વેજીટેબલ, મારા પાસે ગાજર અને કેપ્સિકમ છે એટલે મેં 1/4 કપ જેટલું ઝીણું કાપી ઉમેરી દીધું। મિક્સ કરી દઈશું અને ઢાંકી 2 મિનિટ જેવું થવા દઈશું। તો ગાજર અને કેપ્સિકમ આપણે ક્રન્ચી રહે એ રીતે સાતળીશું, બહુ વધારે પડતા એને આપણે કૂક નહીં કરીએ। 2 મિનિટ જેવું થઈ ગયું છે ગાજર અને કેપ્સિકમને થતાં। હવે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ચપટી જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલા ઇટાલિયન હર્બ્સ કે પછી ઓરેગાનો હોય તો બેમાંથી ગમે તે ઉમેરી દેવાનું। મિક્સ કરી દઈશું અને 1 મિનિટ જેવા સાતળી લઈશું। તો આ રીતે લગભગ હવે સતળાતા 1 મિનિટ જેવું થઈ ગયું છે। આપણે એમાં સોસ તો 2 ટેબલસ્પૂન ટમાટો સોસ ઉમેરીશું જે સ્વીટ આવે। 1 ટીસ્પૂન જેટલો ચીલી સોસ અને 1 ટીસ્પૂન જેટલો શેઝવાન ચટણી કે શેઝવાન સોસ જે આવે એ ઉમેરી દઈશું। મિક્સ કરીશું અને 1 મિનિટ જેવા સાતળી લઈશું। તો આ રીતે ચલાવતા રહી અને હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ સાઈડ છે। તો આ રીતે સારી રીતે સતળાઈ જાય પેસ્ટ અને સોસ એટલે આપણે એમાં પાસ્તા, તો તમે જોઈ શકો છો પાસ્તા એકદમ અલગ અલગ રહ્યા છે। મેં એક બાઉલમાં કાઢી લીધા છે। તો પાસ્તા બફાઈ જાય, ઠંડા પાણીથી ધોવાઈ જાય પછી થોડો તેલવાળો હાથ લગાવી દેવાનો એટલે પાસ્તા આ રીતે છૂટા છૂટા રહેશે। તો પાસ્તા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। તો એકદમ સારી રીતે પાસ્તાને બધા પાસ્તા આ રીતે સોસથી કોટ થઈ જાય એ રીતે મેં મિક્સ કરી દીધા છે। હવે આપણે એને ઢાંકી 2 થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું। જો નોનસ્ટિક પેન ન હોય એકવાર વચ્ચે ચેક કરી અને મિક્સ કરી દેવાનું। તો હવે થતાં લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે। 2 મિનિટ જેવું થાય એટલે આપણે 1 ચીઝનો ક્યુબ આ રીતે ખમણી લઈશું। ઓપ્શનલ છે પણ જો ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે। અને લાસ્ટમાં 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા
અને 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ. તમે થોડો મરીનો પાવડર અને ગરમ મસાલો થોડો ઉમેરવો હોય 1થી 2 ચપટી જેટલો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે, પણ હું નથી વાપરી રહી. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને તમે જોઈ શકો છો આપણા ગરમ ગરમ ઇન્ડિયન સ્ટાઇલ મેક્રોની પાસ્તા તો મસાલા તીખા પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. ગરમ ગરમ પાસ્તાને સર્વિંગ પ્લેટમાં કાઢો અને આ રીતે તમે જોઈ શકો છો બધા જ પાસ્તા અલગ અલગ છે અને એકદમ ટેસ્ટી એવા લાગશે. આ રીતે જો તમે એકવાર બનાવશો તો હંમેશા તમારા પાસ્તા આ જ રીતે બનાવશો એવા ટેસ્ટી લાગે છે. તો એકવાર આ ઇન્ડિયન સ્ટાઇલ દેશી મસાલા પાસ્તાની રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.